કે વાવાઝોડું ન થાવ તો બીકનો યાર પણ યાર તું અરે જોતો અત્યારે નહીં યાર એ તો 10 વાગ્યા હે 12 વાગે આવે વાવાઝોડું બરાબર છે 2 કલાક ઉભા છે પછી ઓલા યાર ક્લાસ ઉઈ જા એટલે 12 વાગે કટ્ટું છે ઉભા છે 2 કલાક સુધી ઉઠાડતી નહીં આવે ને પબજી રમાતે યાર તો દીએ દી ક્યાં આવી હે